જામ થાય જો ટૂટ્યો ઉપરનો કાટ હે ઉપરનો કાટ તૂટ્યો લે ઉપરનો તૂટ્યો હેલો ફ્રેન્ડ્સ કેમ છો હું આવ્યો છું આજે ઘેડના ગામડામાં મિત્રો
આ છે લોટણ નારિયેળ. નાળિયેરીની અંદર તો બે જાત આવેલ છે. એક નાળિયેર ખૂબ ઉપર મોટી થાય છે અને બીજી આવી નાની નાળિયેરીની અંદર પણ નાળિયેર આવે છે. આ લોટણની પ્રજાતિ. મારી પાછળ જોઈ રહ્યા છો રીંગણાના છોડ છે. તાજા રીંગણા ઉતારી અને એની રસોઈ કરવાની છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે. ગરમી વધી ગઈ છે તો શરીરને ઠંડક માટે નાહવા માટે જઈએ. રજભાઈ નાહવા તૈયાર? હાલો મારો ઠેકડો. ચાલો મિત્રો, મોહનથાળ તૈયાર થઈ ગયો છે ચોખ્ખા ઘીનો. શહેરમાં મળતા દુકાનના મોહનથાળ કરતાં ગામડાના મોહનથાળનો સ્વાદ કંઈક અલગ હોય છે. ખાધો છે તમે કોઈ દિવસ? નહીં તો ખાવા કોકીક તો પહોંચો ગામડે. મારી પાછળ આ તલનું ખેતર તમે જોઈ રહ્યા છો, એની બાજુમાં જ આ તમે જોઈ રહ્યા છો તે બાજરો છે. બાજરાના ડુંડા સરસ મજાના પાકી ગયા છે.
સાંજ પડી ગઈ છે, દિવસ આથમી ગયો છે, આકાશની રંગત કંઈક અલગ છે, અંધારું થતું જાય છે હવે ધીમે ધીમે. ચાલો મિત્રો, ચોખા દૂધના પેંડા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. પેંડા બનતા કમસે કમ કલાક 1.5 કલાક થઈ જશે. આ જેટલું દૂધ દેખાય છે એ બધું જ દૂધને બાળી અને એના ચોખ્ખા પેંડા બનાવવાના છે. કોઈ પણ જાતનું મિક્સિંગ કરવાનું નહીં, માત્ર ખાંડ અને દૂધ. પેંડા ધીમે ધીમે બને ત્યાં સુધી રાહ જોઈએ છીએ.